સ્વાગત છે તમારું મારી ચેનલ પર। તો આજે આપણે બનાવીશું સેવ ઉસળ। તો ચાલો બનાવીએ। સૌથી પહેલા એક મેં ડુંગળી સમારેલી છે તે મિક્સર જારમાં નાખી દઈશું। પછી એક સમારેલું ટામેટું નાખી દઈશું। હવે આપણે મિક્સરમાં ગ્રાઇન્ડ કરી લઈશું। હવે આપણે એક કડાઈમાં તેલ ગરમ કરી લઈશું। તેલ થઈ ગયા પછી આપણે એની અંદર થોડી હિંગ નાખી દઈશું। થઈ ગયા પછી તેમાં આપણે 2 તેજપત્તા નાખી દઈશું। હવે તેના પછી આપણે પેસ્ટ નાખી દઈશું। ગ્રેવી થાય છે ત્યાં સુધી આપણે 2 ચમચી ચણાના લોટમાં પાણી નાખીને બરાબર મિક્સ કરી લેવાનું છે। તો હવે આપણે આમાં સ્વાદ પ્રમાણે મીઠું નાખી દઈશું। હવે આપણી ગ્રેવી તૈયાર થઈ ગઈ છે। તો આમાં આપણે બધા મસાલા નાખી દઈશું। તો 1 ચમચી લાલ મરચું, તેના પછી 1 ચમચી ગરમ મસાલો, તેના પછી 1 ચમચી હળદર, હવે આપણે આમાં અડધી ચમચી તજનો પાવડર નાખી દઈશું। આ મેં પહેલેથી લીલા વટાણાને બોઇલ કરીને રાખ્યા છે। આપણે તેમાં બોઇલ કરેલા વટાણા નાખી દેવાના છે। 2 ગ્લાસ જેટલું પાણી નાખી દઈશું। હવે આપણે આને બરાબર ઉકળવા દેવાનું છે। હવે આ બરાબર ઉકળ્યા પછી આમાં આપણે જે ચણાના લોટનું પાણી બનાવ્યું હતું તે નાખી દઈશું। આપણે સેવ ઉસળમાં નાખવા માટે તળી બનાવી લેવાની છે। એક વાટકીમાં આપણે તેલ ગરમ કરી લેવાનું છે 2 ચમચી। થઈ ગયા પછી આપણે એમાં 1 ચમચી મરચું નાખી દેવાનું છે ને થોડું પાણી નાખી દઈશું। હવે આપણે તે તળીને સેવ ઉસળમાં નાખી દેવાની છે। હવે આપણે આને ફરીથી ગરમ કરી લેવાનું છે। તો હવે આપણું સેવ ઉસળ થઈ ગયું છે તૈયાર। તમે એને ઠંડીની ઋતુમાં ગરમ ગરમ ખાઓ। જો તમને આ રેસીપી ગમી હોય તો લાઈક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં।